सौथी पहला तो जो तुमने कैन मे विल कुड हैव हैज हैड इज एम आर वॉज वर आ बधु कई रीते वापरवू आ हेल्पिंग वर्ब्स कई रीते वापरवा जो ये ना खबर हो तो आज नो आ वीडियो तमारे पूरो जोवानो छे। हेल्पिंग वर्ब ने हेल्पिंग वर्ब केम कहेवाय छे, मुख्य क्रियापद अलग होय छे के शू, आ बधु ज आजे आपणे आजना आ वीडियो में फटाफट 10-12 मिनिट में समझी लईशुं। तो सौथी पहला तमारे आ चेनल ने सब्सक्राइब जे बटन छे ए दबावानुं छे, तो एक वार सब्सक्राइब बटन आप प्रेस करी दो। सौथी पहला नीचे जोईए टू बी जे छे, टू बी ना क्रियापद केटला छे, एना कुल जे क्रियापद अहींया बतावे छे इज एम आर आ वर्तमान कालना क्रियापद छे, वोज वेर भूतकालना छे, शेल अने विल भविष्यना छे। ठीक छे, तो वाक्यनो मतलब जोईए एटले आपणने तरत खबर पड़ी जशे कि आनो मतलब शुं थाय। केम के इज एम आर कोईपण वाक्य में इज एम आर जो वपराय हो तो एनो मतलब छे छे छू छो, आओ मतलब एनो गुजराती में निकल से। उदाहरण तरीके ही इज अ डॉक्टर, आनो गुजराती करो ही इज अ डॉक्टर, ते डॉक्टर छे, एटले छे इज नो मतलब छे छे। तो आ वाक्य में जुओ क्रियापद शू छे, क्रियापद इज छे, इज सिवायनु कोई क्रियापद छे नहीं, ते डॉक्टर छे। तो ए जे क्रियापद छे आ वाक्यनु ए मुख्य क्रियापद छे, एटले इज ने मुख्य क्रियापद कहेवाय छे। आई एम अ टीचर, तो आई एम अ टीचर, हू शिक्षक छू, सो आमा एम जे छे मुख्य क्रियापद छे, छू एटले एम। दे आर स्टूडेंट्स, ए लोको विद्यार्थी छे, तो आ त्रणे मां इज एम आर आना सिवायनु कोई क्रियापद छे नहीं आ वाक्यमां, एटले आने मुख्य क्रियापद कहेवाय छे। सो इज एम आर आनो मतलब छे छू छो, वर्तमान कालनी आ वात छे। आज वाक्यो जो तमारे भूतकाळमां बोलवा होय तो पछी इज एम आर नी जग्याए तमारे भूतकाळना रूपो वापरवा पड़े। वर्तमानमां इज एम आर वपराशे, भूतकाळमां वोज अने वेर नहीं, आने आपणे वर कहीए छीए, खास याद राखजो इंग्लिशमां आने वर कहेवाय छे। सो भूतकाळमां जोईए, फॉर एक्जाम्पल आई वोज रीडिंग, आई वोज रीडिंग, नो आ वाक्य में आप जोई शको छो। फॉर एक्जाम्पल जो हूँ एवं लखूँ कि आई वोज डॉक्टर, हू डॉक्टर हतो, आई वोज स्टूडेंट STUDENT, हू विद्यार्थी हतो। नौ जो एवं वाक्य होत तो ए वाक्य में खाली वोज एज क्रियापद होत, एट्ले मुख्य क्रियापद होत, पर आ वाक्य में आई वोज रीडिंग, रीडिंग जे छे ए क्रियापद छे, मुख्य क्रियापद छे, अने आ वाक्य में वोज जे छे ए एनी हेल्प करे छे। सो आई वोज हेल्पिंग, रीडिंग ए मुख्य क्रियापद छे। नाउ वोज अने वर जो एक वचन होय तो आपणे वोज वापरता होय छे उदाहरण तरीके, अने वर जो होय अने यू होय तो आपणे वर वापरीए छीए, એટલે એ તો વાક્યના કરતા પ્રમાણે બદલાય કે એક વચન છે બહુવચન છે, પણ મતલબ જો સમજવા જઈએ સો આઈ વોઝ રીડિંગ, હું વાંચતો હતો, કોઈ બધા વાક્યમાં હતા હતો હતું જ્યારે આવે ને ત્યારે આપણે વોઝ વાપરીએ છીએ અથવા તો વર વાપરીએ છીએ। ફોર એક્ઝામ્પલ દે વર ઇટિંગ, દે વર ઇટિંગ, એ લોકો જમતા હતા। નેક્સ્ટ વી વર ડાન્સિંગ, દે વર ઇટિંગ વી વર डांसिंग, अमे लोको नाची रह्या हता। ठीक छे ने, सो हता हतो हतु आ अर्थ में आपणे वोज अने वर वापरीए छीए। हवे जो तमारे भविष्य में वापरवू होय तो पछी वाक्य में विल अने जेम के मैं तमने कीधु शेल, विल अने शेल वपराय छे, पण हवे मॉडर्न जे ग्रामर छे अत्यारे लेटेस्ट जे ग्रामर वपराय छे एमां कोई जग्याए शेल वपरातुं नथी, एटले बधानी जोड़े आपणे विल मूकीए छीए। નો વિલ નો મતલબ શું છે, ભવિષ્યમાં કોઈ ક્રિયા થતી હશે એના માટે આપણે હશેના અર્થમાં આપણે વિલ વાપરીએ છીએ। ફોર એક્ઝામ્પલ હી વિલ પ્લે ક્રિકેટ, ના વાક્યમાં ક્રિયા પ્લે છે ઓલરેડી, એની સાથે વિલ છે એટલે આ સહાયક છે, હેલ્પિંગ છે। સો હી વિલ પ્લે ક્રિકેટ, એ ક્રિકેટ રમતો હશે અથવા તો એ ક્રિકેટ રમશે, ભવિષ્યની વાત છે। ધે વિલ કમ હિયર, ધે વિલ કમ હિયર, એ લોકો અહીં આવશે। ઠીક છે ને, એ લોકો અહીં આવશે, તો ભવિષ્યના અર્થમાં આપણે વિલ વાપરીએ છીએ। તો નેક્સ્ટ કેન અને મે, આ બંને કેન અને મે આને આપણે કહીએ છીએ કેન અને આ છે મે। નાઉ સૌથી પહેલું કન્ફ્યુઝન એ થાય છે કે બંનેનો મતલબ એવો છે કે કંઈક શકે છે અથવા શકું છું એવા અર્થમાં નીકળશે। નાઉ બંનેમાં ફરક શું છે, કેન જે છે એ કેપેસિટી બતાવે છે, કોઈની શક્તિ બતાવે છે, જ્યારે મે જે છે
એ સંભાવના બતાવે છે અથવા તો કોઈ રિક્વેસ્ટ બતાવે છે. ઉદાહરણ તરીકે હું ઇંગ્લિશ બોલી શકું છું એ મારી શક્તિ છે, ઠીક છે ને. ફોર એક્ઝામ્પલ, આઈ કેન રન ફાસ્ટ, હું ફાસ્ટ દોડી શકું છું, એ અર્થમાં જ્યારે કેન વાપરવું પડે. નેક્સ્ટ, યુ કેન લર્ન ઇંગ્લિશ, તમે ઇંગ્લિશ શીખી શકો છો, તમારી અંદર એ તાકાત છે, તમારી કેપેસિટી છે. યુ કેન, ફોર એક્ઝામ્પલ, યુ કેન સ્પીક ગુજરાતી, યુ કેન સ્પીક ગુજરાતી. બધા લોકો ગુજરાતી ના બોલી શકતા હોય, તમારી અંદર એ કેપેસિટી છે, યુ કેન સ્પીક ગુજરાતી. નાવ તમારે કોઈ સોફ્ટને કોઈ શક્યતા અથવા કોઈ રિક્વેસ્ટ કરવી હોય ત્યારે આપણે મે વાપરતા હોઈએ. ઉદાહરણ તરીકે, મે આઈ કમ ઇન સર, નો આપ જોઈ શકો છો આગળના વાક્યમાં કેન જે છે એની જોડે ક્રિયા પર લર્ન તો છે જ, એટલે કેન જે છે એ પણ સહાયક એક રૂપ છે, એને મોડલ ઓક્ઝિલરી વર્બ કહેવાય છે, એટલે કેન જે છે એક સહાયક ક્રિયાપદ છે. ઓકે, સિમિલરલી મે આઈ કમ ઇન સર, આપણે નાનપણથી બોલીએ છીએ મે આઈ કમ ઇન સર, સર શું હું અંદર આવી શકું. આમાં તમે કંઈક તમારી કેપેસિટીની વાત નથી, તમારે આમને સંભાવના, સરની રિક્વેસ્ટ આપણે કરીએ છીએ, અંદર આવવાની શક્યતા છે, સર જો કે તો અંદર આપણે આવી શકીએ. સો મે આઈ કમ ઇન સર, એમાં કેન આઈ કમ ઇન સર ના કહેવાય, કેન આઈ કમ ઇન સર ના કહેવાય, ઠીક છે ને. સો મે ગોડ બ્લેસ યુ, એકદમ વિનમ્ર ભાવમાં મે ગોડ બ્લેસ યુ, ભગવાન તમને આશીર્વાદ આપે, ઠીક છે ને, મે ગોડ બ્લેસ યુ. સો એ અર્થમાં આપણે મે વાપરીએ છીએ. એટલે કેન અને મે ભલે બંનેનો મતલબ શક્ય થાય છે પણ એકમાં સંભાવના બતાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે એક મેનું એક બીજું એક્ઝામ્પલ આપું, ઇટ મે રેઇન, વરસાદ પડી શકે છે, ઇટ મે રેઇન, વરસાદ આવવાની શક્યતા છે. સો એ અર્થમાં આપણે મે વાપરવું પડે. ઓકે, નેક્સ્ટ કુડ. કુડ જે છે એના બે અર્થ નીકળે છે, કંઈક હું ભૂતકાળમાં કરી શકતો હતો એ અર્થમાં કુડ વપરાય, અથવા તો અત્યારે રિક્વેસ્ટ કરવી હોય અત્યારના હાલમાં તો પણ કુડ વપરાય છે. તો પહેલાં તો ભૂતકાળમાં કંઈક કરી શકતો હતો એ જોવું છે. આઈ કુડ સ્વિમ, આઈ કુડ સ્વિમ આ મુખ્ય ક્રિયાપદ છે, આ સહાયક ક્રિયાપદ છે. આઈ કુડ સ્વિમ, હું તરી શકતો હતો, કુડ એટલે હું કંઈક કરી શકતો હતો, ઠીક છે ને. સો આઈ કુડ સ્વિમ, હું તરી શકતો હતો. અત્યારના હાલમાં કોઈને રિક્વેસ્ટ કરવી હોય તો કુડ યુ પ્લીઝ હેલ્પ મી, કુડ યુ પ્લીઝ હેલ્પ મી, શું તમે મારી મદદ કરશો. કુડ યુ પ્લીઝ હેલ્પ મી, કુડ યુ પ્લીઝ ગીવ મી અ ગ્લાસ ઓફ વોટર, મને એક ગ્લાસ પાણી આપશો. એ રીતે આપણે કુડ વપરાતું હોય છે. તો વાક્યમાં કુડ આવે એટલે ખાસ સમજવાનું, કાં તો રિક્વેસ્ટના ફોર્મમાં હશે અથવા તો ભૂતકાળમાં કંઈક તમે કરી શકતા હતા એ અર્થમાં કંઈક કેનનું ભૂતકાળ કુડ હોય છે, એટલે આપણે કુડ આ રીતે વાપરીએ છીએ. નેક્સ્ટ, હેઝ અને હેવ. હેઝ અને હેવના અર્થમાં ખાસ તમારે યાદ રાખવું પડે, કોઈકની પાસે કંઈક હોવું, ઠીક છે ને, અને કોઈકની પાસે કંઈક હતું એ અર્થમાં આપણે હેવ હેઝ અથવા તો હેડ વાપરીએ છીએ. વર્તમાનમાં હેઝ અને હેવ વપરાય, ભૂતકાળમાં હેડ વપરાય છે. ખાસ યાદ રાખો, મુખ્યમાં પણ વપરાય અને સહાયકમાં પણ વપરાય છે. સો નેક્સ્ટ, આઈ હેવ અ પેન. વર્તમાનકાળમાં આઈ હેવ અ પેન, મારી પાસે પેન છે. આઈ હેવ અ પેન વર્તમાનકાળનું વાક્ય છે. આમાં હેવ જોઈ શકો છો આપ, એ મુખ્ય ક્રિયાપદ છે. આઈ હેવ અ પેન, એના સિવાય બીજું કોઈ ક્રિયાપદ નથી. હી હેઝ અ પેન, હી શી ઇટ હોય તો પછી હેઝ વપરાશે, ઓફકોર્સ. હી હેઝ અ પેન, એની પાસે પેન છે. નાવ જો તમારે હેવ અને હેડને તમારે સહાયક ક્રિયાપદ તરીકે વાપરવું હોય તો પણ એ પોસિબલ છે, કારણ કે જેટલા પણ પૂર્ણકાળ છે, પરફેક્ટ ટેન્સ છે, પરફેક્ટ ટેન્સ, એમાં હેવ, હેઝ, હેડ આ બધા ક્રિયાપદ વપરાય છે. અને ક્રિયાપદનું ત્રીજું રૂપ, જેમ કે સ્ટડીનું ત્રીજું રૂપ છે સ્ટડીડ, ઠીક છે ને. સો ત્રીજું રૂપ પણ વપરાય છે. સો યુ હેવ સ્ટડીડ પૂર્ણ વર્તમાનકાળનું વાક્ય છે, એટલા માટે આમાં સ્ટડીનું ત્રીજું રૂપ વપરાય છે. યુ હેવ સ્ટડીડ, તમે આ ભણેલા છો, તમે ઓલરેડી આ ભણી લીધું છે. યુ હેવ સ્ટડીડ, ઠીક છે ને, એટલે હેવ અહીંયા સહાયક છે અને સ્ટડીડ એ મુખ્ય ક્રિયાપદ છે, ઠીક છે. શી હેડ અ લેપટોપ, નવ અહીંયા હેડ એ મુખ્ય ક્રિયાપદ છે. શી હેડ અ લેપટોપ, એની પાસે લેપટોપ હતું.
सो मित्रों आ रीते आ जेटला पण ક્રિયાપદ છે એને આપણે વાપરી શકીએ અને એના જે મતલબ છે એ પણ ગુજરાતીમાં સરળતાથી સમજી શકીએ છીએ સો કેવો લાગ્યો તમને આ વિડિયો આ તમને આમાં આ તમારે કમેન્ટમાં જણાવવાનું છે ખાસ તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા વિડિયોને લાઈક કરવાનો છે અને મિત્રો જેમ બને એમ નોલેજ જે છે એ વહેંચવું જોઈએ જેથી એનો ફેલાવો થાય અને લોકોમાં ઇંગ્લિશનું નોલેજ વધે એટલા માટે જ આપણે આ ચેનલ સ્ટાર્ટ કરી છે સો પ્લીઝ શેર ધીસ ચેનલ વિથ યોર ફ્રેન્ડ થેન્ક યુ